વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે બનાવીશું વેજ મંચુરિયન। વેજ મંચુરિયન આપણે ગ્રેવીવાળું બનાવીશું। તો બનાવવાની શરૂઆત કરીએ। તો તેના માટે 2 કપ છીણેલી કોબી લીધેલી છે, 1 કપ ગાજર તે પણ છીણીને લીધેલું છે, 1 મીડિયમ સાઇઝનું કેપ્સિકમ તેને આ રીતે ઝીણું કટ કરીને લીધેલું છે તે પણ એડ કરી દઈએ। લીલી ડુંગળી લીધેલી છે તેને પણ આ રીતે ઝીણી કાપીને લીધેલી છે 2 નંગ તે પણ એડ કરી દઈએ। હવે તેમાં 1 ચમચી લસણની પેસ્ટ, 1 ચમચી આદુની પેસ્ટ, તેમાં 1 ચમચી રેડ ચીલી સોસ એડ કરીશું, 1 ચમચી સોયા સોસ, 1 ચપટી આજીનો મોટો ઓપ્શનલ છે, તમારે ન નાખવો હોય તો પણ ચાલે, મરી પાવડર અડધી ચમચી। હવે તેમાં 1 કપ મેંદો એડ કરીશું, થોડો વધારીએ છીએ પછી જરૂર લાગશે તો નાખીશું। અડધો કપ કોર્નફ્લોર, કોર્નફ્લોર પણ આપણે થોડો વધારી લઈએ, સ્વાદ પ્રમાણે મીઠું, બધું જ બરાબર હાથથી મિક્સ કરી લઈએ। જરૂર લાગે તો 1 થી 2 ચમચી પાણીનો ઉપયોગ કરી શકાય છે, પણ જરૂર નહીં પડે કારણ કે વેજીટેબલમાંથી પાણી છૂટું પડે છે, પાણીની બિલકુલ જરૂરિયાત નહીં પડે। થોડો મેંદો એડ કરું છું, થોડો કોર્નફ્લોર, હવે આ સરસ તૈયાર થઈ ગયું છે, તેમાંથી આપણે ગોળી બનાવી લઈએ। જે સાઈઝની ગોળી બનાવવી હોય એ સાઈઝની ગોળી બનાવીને તૈયાર કરીએ, નાની અથવા તો મોટી જે સાઈઝ ગમે એ રીતે બનાવીને તૈયાર કરીએ। ગોળી ન બનાવવી હોય તો ડાયરેક્ટ પણ તેને બનાવીને તળી શકાય છે, આ રીતે સીધી મૂકતી જવાની। તેલ પણ ગરમ થવા મૂકી દીધેલું છે, આ જ રીતે આપણે બધી જ ગોળી બનાવીને તૈયાર કરી લઈએ। મંચુરિયનની બધી જ ગોળી બનીને તૈયાર છે, તેલ ગરમ થઈ ગયું છે, મંચુરિયન ગોળી હવે તળીને તૈયાર કરીએ। થોડી શેકાય એટલે પલટાવી લઈએ। આ રીતે આપણે મંચુરિયનને તળવાનું છે, થોડું બ્રાઉન થાય ત્યાં સુધી તળવાનું છે। મંચુરિયન ગોળી તળાઈ ગઈ છે, બહાર લઈ લઈએ। બધી જ ગોળી તળીને તૈયાર છે। હવે આપણે જેમાં મંચુરિયનની ગોળી તળી છે એ તેલમાં 4 ટેબલ સ્પૂન તેલ રાખી અને તેનો વઘાર કરીશું। તો તેલ ગરમ જ છે, તેમાં લસણ નાખીશું, આદુની પેસ્ટ, મરચાંની પેસ્ટ મિક્સ કરી લઈએ। હવે તેમાં લીલી ડુંગળીનો આગળનો ભાગ હોય તે એડ કરીશું, અને ચાઇનીઝ કોઈ બી આઈટમ આપણે બનાવતા હોય તો ગેસ આપણે ફૂલ જ રાખવાનો છે। કોબી 2 ચમચી, ગાજર 2 ચમચી, કેપ્સિકમ 2 ચમચી, બધા શાકભાજીને આપણે વધારે કૂક નથી કરવાના, થોડા ક્રન્ચી લાગે એ રીતના જ કૂક કરવાના છે। હવે તેમાં બધા સોસ એડ કરીશું, ચીલી સોસ 1 ચમચી, સોયા સોસ અડધી ચમચી,
શેઝવાન સોસ 1 ચમચી, કેચઅપ 1 ચમચી. બધું જ બરાબર મિક્સ કરી લઈએ. મરી પાવડર અડધી ચમચી. બધા મસાલા તમારા ચોઈસ પ્રમાણે તમે નાખી શકો છો. હવે તેમાં લીલી ડુંગળીનો લીલો ભાગ એડ કરી દઈએ. થોડું લીલું લસણ, સ્વાદ પ્રમાણે મીઠું. બધા સોસ છે તેમાં મીઠું છે તે પ્રમાણે નાખીશું. હવે 1 ચમચી કોર્નફ્લોર લીધેલો છે તેમાં પાણી નાખી મિક્સ કરી તે એડ કરીશું. આપણે ગ્રેવી મંચુરિયન બનાવી રહ્યા છીએ એટલે 5 થી 6 ચમચી પાણી એડ કરીશું. હવે તેમાં મંચુરિયન ગોળી એડ કરી દઈએ. મિક્સ કરી લઈએ. તો આપણું તૈયાર છે ગ્રેવી મંચુરિયન. નીચે ઉતારી લઈએ. તો મંચુરિયન તૈયાર છે, તેને એક પ્લેટમાં લઈ લઈએ. તેના ઉપર લીલું લસણથી ગાર્નિશિંગ કરી દઈએ. તો હવે ઘરે જ બનાવેલું વેજ મંચુરિયન સર્વ કરી દઈએ. ઘરે મંચુરિયન બનાવવાનો એક મેઇન ફાયદો એ છે કે તેમાં આપણે તાજા શાકભાજી યુઝ કરી શકીએ છીએ. તો હવે મંચુરિયન ઘરે જ બનાવીને ખાજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.